નંબર 9 માં યંગ મોડ્યુલસ નો પોર્શન પૂરો કર્યો બરોબર ને હવે આજે આપણે ઇનાયત ચક્રમાં થોડુંક x ને બહાર વધવાનું છે જો જેમ આપણે શરૂઆતની અંદર ભાઈ ત્રણ પ્રકારની વિકૃતિ ભણ્યા હતા ત્રણ પ્રકારના પ્રતિબળ ભણ્યા હતા તો ઓબવિયસ વાત છે ભાઈ મોડ્યુલસ એ કેટલા પ્રકારના હશે ત્રણ પ્રકારના હશે વિકૃતિ આપણે કઈ કઈ ભણ્યા હતા પ્રધાન વિકૃતિ કદ વિકૃતિ અને આકાર વિકૃતિ એવી જ રીતે પ્રતિબળ કેટલા ભણ્યા હતા પ્રતિબળ એ ત્રણ ભણ્યા હતા પ્રધાન પ્રતિબળ કદ પ્રતિબળ અને આકાર પ્રતિબળ તો વિકૃતિ હશે એમ મોડ્યુલસ ની અંદર એ જ વાત છે મોડ્યુલસ ની અંદર આપણે પહેલો મોડ્યુલસ યંગ મોડ્યુલસ ભણ્યા હવેનું જે આજનો આપણે જે મોડ્યુલસ ભણવાનું છે એ મોડ્યુલસ છે બલ્ક મોડ્યુલસ તો આ બધા મોડ્યુલસ તમને ખબર છે શેના નિયમ ઉપરથી છે ભાઈ હુકના નિયમ ઉપરથી છે હુકે શું કીધું કે પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં હોય તો આપણી પાસે ત્રણ પ્રકારના પ્રતિબળ છે ત્રણ પ્રકારની વિકૃતિ છે તો સ્વાભાવિક છે કે એના આધારે ત્રણ પ્રકારના મોડ્યુલસ એ બનશે બનશે ને તો આજનો આપણો ટોપિક જે છે એ છે બલ્ક મોડ્યુલસ બલ્ક મોડ્યુલસ જેને ગુજરાતીમાં કહેવામાં આવે છે કદ સ્થિતિ સ્થાપકતા અંગ શું કહેવામાં આવે છે ભાઈ કદ સ્થિતિ સ્થાપકતા અંગ એટલે બલ્ક મોડ્યુલસ ઓલું છે તો એ કર આપણે તે બધી વાત કરી યંગ મોડ્યુલસ ની અંદર વિશે વાત કરી લંબાઈના વધારાના લંબાઈના ફેરફાર ના આધારે બધી વાત કરી ને હવે આની અંદર આપણે બધી વાત કરવાની છે કોના આધારે કદના ફેરફાર માટે તો એઝ યુઝ્યુઅલ હુકના નિયમ પ્રમાણે હુકનો નિયમ શું કહેતો તો ભાઈ હુકના નિયમ પ્રમાણે સિગ્મા પ્રોપોર્શનલ ટેન્શન થાય મતલબ પ્રતિબળ અને વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં થાય કેમ તો એવી જ રીતે બલ્ક મોડ્યુલસ ની અંદર શું થાય તો બલ્ક મોડ્યુલસ ની અંદર કદ પ્રતિબળના સમપ્રમાણમાં કદ વિકૃતિ થાય જો તમે આનો એક સિમ્પલ ચાર્ટ બની નાખો તો બહુ ઈઝી થઈ જાય આ પૂકું જેવું થઈ જાય તમારા માટે આખો ચેપ્ટર એક ચાર્ટમાં સમાઈ જશે ત્રણ પ્રકારની વિકૃતિ ત્રણ પ્રકારના પ્રતિબળ એના આધારે ત્રણ પ્રકારના મોડ્યુલસ સિમ્પલ તો સિગ્મા વી પ્રોપોર્શનલ ટુ એપ્સિલોન વી હવે સમપ્રમાણતાનો છે આપણે પણ દૂર કરતા હતા ત્યાં યંગ મોડ્યુલસ વાય લાગતો અહીંયા સમપ્રમાણતાનો દૂર કરતા બલ્ક મોડ્યુલસ વી લાગશે સિગ્મા વી ઇઝ ઇક્વલ ટુ વી એપ્સિલોન વી તો મૂકું ભાઈ તો બલ્ક મોડ્યુલસ વી બરાબર મને શું મળશે સિગ્મા વી અપોન એપ્સિલોન વી હવે યાદ કરો જો ભાઈ સિગ્મા વી ઇઝ ઇક્વલ ટુ શું થતું તો પ્રેશર પી થતું તો ભાઈ કદનો ફેરફાર એટલે આપણે શું કરીએ કે બધી બાજુથી લાગતું બળ છે એ સપાટીને લંબ સમાન હોય તો બધી બાજુથી સપાટીને લાગતું બળ સમાન હોય તો એ રાશિને કઈ રાશિ કહેવાય દબાણ પી પ્રેશર કહેવાય તો આપણને સિગ્મા વી ઇઝ ઇક્વલ ટુ એફ અપોન એ ઓલામાં મળતું તે બધું એફ અપોન એ ઇઝ ઇક્વલ ટુ આપણે શું કરીએ છું પી કરી લખશું એફ અપોન એ ઇઝ ઇક્વલ ટુ પ્રેશર પી થાય કે નહીં તો સિગ્મા વી ઇઝ ઇક્વલ ટુ પી અને આપણને ખ્યાલ છે એની છે એપ્સિલોન વી ઇઝ ઇક્વલ ટુ શું થશે ડેલ્ટા વી બાય વી થશે એકમ કદ દીઠ કદમાં થતો ફેરફાર પણ અહીંયા એક નાનકડો મસ્તો અસમ્પ્શન છે જેને આપણે યાદ રાખવાનું છે કે અહીંયા સિગ્મા વી ઇઝ ઇક્વલ ટુ પી ની બદલે હું ડેલ્ટા પી લઈશ હું લેશ હું ડેલ્ટા પી કેમ કેમ કે દબાણમાં થતો ફેરફાર લેવો પડશે દબાણમાં થતો ફેરફાર શું કરવાનો હતો આપણે ફોર એક્ઝામ્પલ આ છે જે પેન છે આની બધી ડિરેક્શનમાં હું સમાન બળ લગાડું સમાન ફોર્સ લગાડું તો અત્યારે તો આની ઉપર કઈ વાતાવરણ દબાણ લાગી જ રહ્યું છે ઓલરેડી જો મતલબ કાઈ પ્રેશર નથી આવતો કોઈ એની ઉપર વાતાવરણ પ્રેશર તો છે એટલે હું અહીંયા ઉપર છું મારી ઉપર કોઈ જાતનું દબાણ નથી લાગતું એમ ન કહેવાય મારી ઉપર એક વાતાવરણ જેટલું દબાણ લાગે છે એમ તો કહેવાય છે કેમ કેમ કે મારી આજુબાજુના વાતાવરણનું દબાણ કેટલું છે એક વાતાવરણ દબાણ છે એક વાતાવરણ દબાણના કારણે મારી બધી સપાટી ઉપર છે એ સરખું બળ લાગે છે તો બળનું કોઈ દબાણનું કોઈ એક વેલ્યુ પી લેવાશે નહીં પણ હું લેવા માંગુ છું દબાણનો ફેરફાર હવે અત્યારે મારી ઉપર એક વાતાવરણ જેટલું દબાણ લાગે છે બહુ કોઈ મને આ બાજુથી પુશ કરે કોઈ આ બાજુથી પુશ કરે કોઈ આ બાજુથી પુશ કરે કોઈ આ બાજુથી કોઈ આ બાજુથી પુશ કરે અને મારી રોટલી બનાવવાની ટ્રાય કરે તો એ બાજુ બધી બાજુથી બધા દબી દે તો ખરેખર શું થયું કહેવાય દબાણ આ લોકોએ લગાવી દીધી પણ અને એક વાતાવરણ ઓલરેડી હવાના કારણે લાગતું નહીં દબાણ તો અહીંયા દબાણનો છે એ શું મહત્વનો રહેશે ફેરફાર મહત્વનો રહેશે એટલે સિગ્મા વી ઇઝ ઇક્વલ ટુ પી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા પી આપણે લખશું બરોબર ખાસ યાદ રાખવાનું છે
डेल्टा पी। तो હવે હું આ સમીકરણ બનાવું બલ્ક મોડ્યુલસનું સમીકરણ, તો બલ્ક મોડ્યુલસનું સમીકરણ મારી પાસે શું બનશે, કે બલ્ક મોડ્યુલસ p is equal to ડેલ્ટા p upon ડેલ્ટા v by v, કેમ કે એપ્સિલન v is equal to શું થશે, ડેલ્ટા v by v। પણ અહીંયા નિશાની છે ને નેગેટિવ આવશે, હવે કોણ કહેશે કે ભાઈ આ નેગેટિવ નિશાની શું કામ આવે, સૌથી પહેલા તો સમજો દબાણ વધે, ક્યારે દબાણ વધે, જ્યારે કદ ઘટે ત્યારે, મતલબ કદ અને દબાણ એ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે ખરેખર। તમે જો ફોર એક્ઝામ્પલ અત્યારે મારી પાસે કેવા રૂમ છે, મારો રૂમ છે એ રૂમ અત્યારે પ્રેશર નોર્મલ છે, હવે હું કઈક એવી જાદુગરની ટેકનિક યુઝ કરું છું કે બધી દીવાલ નજીક આવું છું, આ દીવાલ નજીક આવું છું, આ દીવાલ નજીક આવું છું, પાય નજીક આવે, પાય નજીક આવું છું, છત નજીક આવે છે, આ નજીક આવે, તો ઓબ્વિયસ વાત થઈ શું થઈ, કદ ઘટ્યું, તો કદ ઘટ્યું પણ અંદરનો હવાનું પ્રેશર છે એ શું થયું કહેવાય, વધ્યું કહેવાય, કહેવાય કે નહીં ભાઈ। હવે તમે ફોર એક્ઝામ્પલ ફૂગો જો હવા ભાગવો છો, તો ફૂગો પહેલા તમે નોર્મલ પરિસ્થિતિમાં છે, પછી તમે એને ફૂલાવશો, મતલબ ફુગાનું કદ વધશે, કદ વધશે ને, ફુગાનું કદ વધશે, અંદરનું પ્રેશર છે એ પણ વધશે, પણ ઈ કિસ્સાની અંદર શું થાય છે કે બહારથી કામ કરવામાં આવે છે, બરાબર, કાર્ય ઊર્જા પાવર કરતાં કેવી રીતે ભણશું ત્યાં તમને ખબર પડી જશે। તો કહેવાનો મતલબ શું છે કે પી પ્રોપોર્શનલ ટુ 1 / v થાય છે એ તમને ખબર છે, તો ખબર છે જ્યારે કદમાં વધારો થશે એનો મતલબ શું થાય છે કે પ્રેશરમાં ઘટાડો થયો છે, સિમ્પલ વાત છે, એટલે માટે ઋણ નિશાની અહીં આવશે, ખાસ ઋણ નિશાનીને આપણે ધ્યાનમાં લેશું ભાઈ, કે દબાણ વધે તો કદ ઘટે, p = μ / t તમે કેમિસ્ટ્રીની અંદર એ ખૂબ સારી રીતે ભણી ગયા છો, તો p પ્રોપોર્શનલ ટુ 1 / v થાય કે નહીં, બોયલ કેલ્યુ છે અને ચાર્લ્સ ના નિયમ, આઈ હોપ કે તમે ભણી ગયા છો કેમિસ્ટ્રીની અંદર, નહીં ભણ્યા હોય તો આગળ ભણશો, કે દબાણ અને કદ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે એટલા માટે અહીંયા નેગેટિવ સાઇન આપણે લખો ફરજિયાત છે, કેમ કે જો આના પ્રમાણમાં તમે જોજો તો આ વિષમ પ્રમાણમાં થાય, ઠીક છે, ઓલરાઈટ, તો આપણે આગળ વાત કરીએ, હવે આને કહેવાય છે બલ્ક મોડ્યુલસ, શું કહેવાય છે, બલ્ક મોડ્યુલસ બી, પણ હવે બલ્ક મોડ્યુલસ ના વ્યસ્ત ને બલ્ક મોડ્યુલસ ના વ્યસ્ત ને એની દાબનીયતા કહેવામાં આવે છે, શું કહેવામાં આવે છે, દાબનીયતા, બલ્ક મોડ્યુલસ નો વ્યસ્ત, બલ્ક મોડ્યુલસ નો વ્યસ્ત એટલે શું થશે, એની દાબનીયતા, એની સંજ્ઞા છે ને એ k છે, તો સંજ્ઞા k = શું છે, બલ્ક મોડ્યુલસ નો વ્યસ્ત મતલબ 1 / b થઈ ગયો, તો 1 / b = શું થઈ જશે, માઇનસ ડેલ્ટા v / v / ડેલ્ટા t થશે, સમજાય છે કે નહીં ભાઈ, બલ્ક મોડ્યુલસ ના વ્યસ્ત ને શું કહેવામાં આવશે, એની દબનીયતા, દાબનીયતા, જેને આપણે k = 1 / b ડેલ્ટા v / v / ડેલ્ટા t, બલ્ક મોડ્યુલસ સી હું દેખાડે છે કદ સ્થિતિસ્થાપકતા અંક છે, તો કદ સ્થિતિસ્થાપકતા અંક ની અંદર આપણે કદમાં વધારો કરીએ, ફેરફાર કરીએ, બરાબર, પણ માનો કે કદ ઘટતું પણ હોય ને, ઓબ્વિયસ વાત છે કદ ઘટતું હશે તો એ ગુણધર્મને એનો કયો ગુણધર્મ કહેવાય છે, એને આને જેનો કદ સ્થિતિસ્થાપકતા અંક કહેવામાં આવે છે એને એનો દાબનીયતા અંક કહીએ, તો ચાલે, તો બલ્ક મોડ્યુલસ ના વ્યસ્ત ને એની દાબનીયતા કહેવાય છે k = 1 / b, તો b b બરાબર શું છે, ડેલ્ટા p / ડેલ્ટા v એનો વ્યસ્ત, એટલે ડેલ્ટા v / b / ડેલ્ટા p, આનું સમીકરણ ઉલટું, કેમ નહીં, સિમ્પલ વસ્તુ છે ભાઈ, બલ્ક મોડ્યુલસ, હવે કોઈને કઈ કન્ફ્યુઝન હોવું જોઈએ નહીં, જેમ યંગ મોડ્યુલસ ને આપણે ખૂબ સારી રીતે સમજ્યા છીએ ભાઈ, અને એના પ્રોબ્લેમ આપણે જોયા છે, એની જેમ જ બલ્ક મોડ્યુલસ ના પ્રોબ્લેમ પણ આપણે ખૂબ સારી રીતે જોવાના છે અને સોલ્વ કરવાના છે। હવે તમને હું પારિમાણિક સૂત્રો ઉપર ન લઈ જતો, તમને બધા પારિમાણિક સૂત્રો બનાવતો તો આવડે, તે સિગ્મા ની ઇઝ ટુ ડેલ્ટા વી થાય છે, એટલે પ્રેશર અંતે પ્રેશર એટલે હું થાય ન્યૂટન પર મીટર સ્ક્વેર, પર મીટર પર મીટર સ્ક્વેર નો પારિમાણિક સૂત્ર તમે મેળવી શકો, અને દબનીયતા કે નું હું થાય ન્યૂટન પર મીટર સ્ક્વેર, તો એનાથી એકદમ ઉલટું થઈ જાય કે નહીં, 1 / ન્યૂટન પર મીટર સ્ક્વેર એટલે મીટર સ્ક્વેર પર ન્યૂટન થશે, થશે ને, તો તમે એના પારિમાણિક સૂત્રો છે એની ખૂબ સારી રીતે જાણકાર છો, એટલે તમે એના પારિમાણિક સૂત્રો ખાસ તમારે શોધી લેવાના હોય ફિઝિક્સ ની અંદર, જ્યારે પણ તમારી પાસે કોઈ નવી રાશિ આવે ને, કોઈ નવો શબ્દ નવું સૂત્ર આવે ને, એટલે તરત પહેલા એનો પારિમાણિક સૂત્ર કાઢી નાખો, એટલે પછી
છેલ્લે છેલ્લે બધા પારિમાણિક સૂત્ર એકાર કરવાનો બે અને પારિમાણિક સૂત્ર એક વખત યાદ રહી જાય છોકરાઓ તો એકમો યાદ રહે એકમો યાદ રહે ને તો મોટા ભાગના સૂત્રો તમે એકમો ઉપરથી બનાવી લેવાના છે હા ને રિવર્સ પ્રોસેસ સાયકલિંગ ચાલુ હોય શરૂ હોય તમને સૂત્ર યાદ છે તો એકમ યાદ છે એકમ યાદ છે તો પારિમાણિક સૂત્ર યાદ છે જો તમને પારિમાણિક સૂત્ર યાદ છે તો એકમ યાદ છે તો એની પરથી સૂત્ર બની શકે બની શકે ને એટલા માટે ભાઈ આપણી પાસે જે પણ નવી રાશિ આવશે ને એનો આપણે પારિમાણિક સૂત્ર છે એ ખૂબ સારી રીતે કાઢી લઈશું તો બલ્ક મોડ્યુલસ ની અંદર આવું કે કોઈને ભાઈ તકલીફ ન હોય બલ્ક મોડ્યુલસ એટલે શું છે ભાઈ કે કદ પ્રતિબળ અને કદ વિકૃતિ બંને એકબીજાના સમપ્રમાણમાં હોય કૂટના નિયમ ને તે પાલન કરશો ત્રણે ત્રણ પ્રકારના મોડ્યુલસ ની અંદર યંગ મોડ્યુલસ નું હું તો પ્રતાન પ્રતિબળ અને પ્રતાન વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં અહીંયા કદ પ્રતિબળ અને કદ વિકૃતિ એકબીજાના સમપ્રમાણમાં છે સમપ્રમાણ દર્શાવવા જો કરો એટલે બલ્ક મોડ્યુલસ ની સંજ્ઞા બી दबाणी तो જોઈએ ભાઈ કદ સ્થિતિ સર્વતાં સિગ્મા = k એપ્સિલન માં કદ સ્થિતિ કદ પ્રતિબળ અને કદ વિકૃતિના ગુણોત્તરને કદ સ્થિતિ સર્વતાં કહે છે ત્યારે કદ સ્થિતિ સર્વતાંને બલ્ક મોડ્યુલસ b પણ કહેવામાં આવે છે b = કદ પ્રતિબળના છેદમાં કદ વિકૃતિ કદ પ્રતિબળ મતલબ - p / ડેલ્ટા v / v પણ બ્રેકેટ વાંચો ખાસ અહીં p ને બદલે ડેલ્ટા v એટલે કે કદ વિકૃતિને અનુલક્ષીને ડેલ્ટા p સમજવા અથવા તો કદના ફેરફાર માટેનું જવાબદાર દબાણ ડેલ્ટા પી સમજો મતલબ જેટલો કદમાં ફેરફાર થયો છે એને અકોર્ડિંગ ટુ પ્રેશરમાં થયેલો ફેરફાર જ નોંધવામાં આવશે એટલા માટે પી ની જગ્યાએ આપણે હું વાપરશું ડેલ્ટા પી વાપરશું ક્લિયર અહીં સમીકરણમાં આવતી ઋણ નિશાની કદ વિકૃતિ ઋણ અને બલ્ક મોડ્યુલસ ધન હોવાના કારણે આવે છે હવે બલ્ક જો કદ વિકૃતિ ઋણ ક્યારે થાય કે જ્યારે પ્રેશર વધે ને કદ ઘટે ત્યારે અને બલ્ક મોડ્યુલસ ધન હોવાને કારણે આપણે એક બંને કે કે છે એની જરા વ્યસ્ત પ્રમાણમાં પણ આપણે અકોર્ડિંગ ટુ હુક્સ લો આપણે વ્યસ્ત સમપ્રમાણમાં લઈ જઈએ છીએ જો બરાબર એટલા માટે આપણે ડ્રો નિશાની ઉપરી ફરજિયાત છે બલ્ક મોડ્યુલસ ના વ્યસ્ત ને દબનીયતા કહે છે જેનો SI જેનો સંકેત k છે તો k = ડેલ્ટા v / v / p અથવા તો ડેલ્ટા p કે નું પરિમાણીય સૂત્ર છે તમે મેળવીશું બહારથી તો અવી જોઈએ ભાઈ આપણે બલ્ક મોડ્યુલસ ના દાખલા ઉપર બલ્ક મોડ્યુલસ ના દાખલા ની અંદર આપણે કુલ બે લેક્ચર જ જોવા છે બે કે વધુ ત્રણ લેક્ચર જોવા થશે પણ આનંદ લાવજો ને એને જોવો ખૂબ શાંતિથી અને ધીમે ધીમે સમજવાના છે નો ડાઉટ હું પણ ધીમે ધીમે જ લઈશ ભલે આપણે એક લેક્ચર માં ચાર કે પાંચ જ દાખલાઓ બતાય પણ ઈ દાખલાઓમાં પછી કોઈ જાતનું કન્ફ્યુઝન રહેવું જોઈએ નહીં બલ્ક મોડ્યુલસ માંથી ઘણા બધા કોમ્પિટિટિવ એક્ઝામ માં દાખલાઓ ને MCQ પૂછાઈ ગયા છે એટલે આપણે એને પહેલા શાંતિથી સમજીશું ખાલી રકમ સમજવાની ટ્રાય કરવાની થાય છે એટલે સોલ્યુશન ઓટોમેટિક નીકળતું જાય તમે આવું બધું જાણતા હો ને એટલે રકમને સમજો સિચ્યુએશન સમજો એટલે તમે બધું આરામથી મેળવી શકો એસએમપી નો 34મો પદાર્થના બલ્ક મોડ્યુલસના વ્યસ્તને શું કહે છે શું કહેવાય પદાર્થના બલ્ક મોડ્યુલસના વ્યસ્ત અવ્યવહાર છે દબનીયતા બલ્ક મોડ્યુલસના વ્યસ્તને એની દબનીયતા અથવા તો દાબનીયતા કહેવાય બરાબર તો એની પછી ન્યુમેરિકલ વિથ સોલ્યુશન ધ્યાન રાખવાનું છે આમાં ખાસ દરિયાની અંદર અમુક ઊંડાઈ હવે કેટલી ઊંડાઈ ખબર છે નહીં અમુક ઊંડાઈ ગેજ દબાણ 80 એટમ છે 80 એટમ મતલબ 80 વાતાવરણ થાય બરાબર ને ભાઈ 80 એટમોસ્ફિયર 80 વાતાવરણ ગુજરાતમાં લખો બરાબર જો દરિયાની સપાટી ઉપર પાણી નહીં ઘનતા હવે સપાટી ઉપરની પાણીની ઘનતા તમને આપી દીધેલી છે જેનો રો કહી દો ઘનતાને રો વડે સિમ્બેન કરે ને હોય એ કરો અને પાણીની દબનીયતા જો દબનીયતા કે આપી દીધેલી છે બલ્ક મોડ્યુલસ નથી આપ્યો દબનીયતા કે આપેલી છે એટલે ખાસ યાદ રાખવાનું છે તો ઉપરયુક્ત ઊંડાઈ ઉપરયુક્ત ઊંડાઈ એટલે કે જે ઊંડાઈ 80 વાતાવરણ દબાણ છે એ ઊંડાઈ પાણીની ઘનતા શોધો પાણીની ઘનતા રો પ્રાઇમ શોધો તમને એમ કહેશે અહીંયા આપી દીધેલી છે પણ તમે છોકરાઓ જુઓ જેમ દરિયાની સપાટીથી તમે નીચે જતા જાઓ છો એમ પ્રેશરમાં ફેર પડે છે પ્રેશરમાં ફેર પડે છે એટલે ઘનતામાં ફેર પડે છે
તો જેટલી સપાટી ઉપર પાણીની ઘનતા છે એટલે જેટલી પાણીની ઘનતા નીચે હશે નહીં. હા નો ડાઉટ, બહુ બધો ફેરફાર નહીં થઈ શકે, બહુ બધો ગેપ નહીં આવે, માઇક્રો લેજો મસ્તો ફેરફાર આવશે, પણ ફેરફાર આવશે બરોબર. તો મને બલ્ક મોડ્યુલસ આપી દીધેલો છે ભાઈ, અને પાણીની આ ઊંડાઈ કે જે ઊંડાઈ 80 વાતાવરણ દબાણ છે ઈ ઊંડાઈ ઘનતા શોધવાની કહે છે. તો હવે ઈ ઊંડાઈ ઘનતા શોધવા માટે પહેલા તો સ્વાભાવિક છે કે ઘનતામાં ફેરફાર થાય છે, મતલબ કદમાં ફેરફાર થતો છે. મેં તમને એ વાત ખબર છે ને કે ઘનતા રો ઇઝ ઇક્વલ ટુ એમ અપોન વી થાય, થાય કે નહીં? તો ડેલ્ટા વી ઇઝ ઇક્વલ ટુ શું થશે, v prime minus v થશે. તો v prime શું છે, v prime ઊંડાઈ એકદ, v prime છે શું છે, આ 80 એટમ જેટલી દબાણે અમુક ઊંડાઈ એકદ, ઊંડાઈ પાણીનું કદ, અને v શું છે સપાટી પર બરોબર ને ભાઈ, સપાટી પર નું કદ. તો ડેલ્ટા v ઇઝ ઇક્વલ ટુ શું લખીએ, જો v પ્રાઇમ, હવે આના સમીકરણમાં v ને સબ્જેક્ટ કરો તો v ઇઝ ઇક્વલ ટુ આમ થાય m / rho. તો અહીંયા v પ્રાઇમ કીધો છે તો m તો દોર પાણી દોર, તો એમના બદલે છે m / rho પ્રાઇમ થશે માઇનસ m / rho. જો એ v પ્રાઇમ કીધો એટલે અહીંયા rho પ્રાઇમ કીધો, અહીંયા v કીધો એટલે ખાલી rho જ કીધો, પણ v શું છે ઊંડાઈ એકદ છે, અને v છે એ શું v પ્રાઇમ છે એ શું છે ઊંડાઈ એકદ છે, અને v છે એ શું છે સપાટી પરનું કદ છે એની છે બસ અહીંયા rho પ્રાઇમ છે એ શું છે ઊંડાઈ એ ઘનતા છે, અને rho છે એ શું છે સપાટી પરની ઘનતા છે. તો હવે હું કરી જોઉં, જો જોઈ ભાઈ મારે દરની હતા કે આપી દેને છે એટલે ડેલ્ટા v / v મેળવવાનું થશે. તો ડેલ્ટા v / v ડેલ્ટા વી બરાબર તમને મળ્યું છે, ચલો m / rho પ્રાઇમ માઇનસ m / rho / v, v એટલે શું થશે, v એટલે ખાલી m / rho જ થશે. તો m m કોમન કાઢી લો, આમાંથી m કોમન કાઢી લો અને અહીંથી એક m એટલે m m m કેન્સલ, તો આને બરાબર શું થશે જુઓ જોઈએ, 1 / rho પ્રાઇમ માઇનસ 1 / rho / 1 / rho, છેદ નો છેદ ક્યાં જવા દો, અંશમાં જવા દો ભાઈ. તો ડેલ્ટા v / v ઇઝ ઇક્વલ ટુ મને શું મળશે, rho કૌંસમાં 1 / rho પ્રાઇમ માઇનસ 1 / rho. તો હું આના સમીકરણને લઈ આવી રીતે લખી શકું છું ભાઈ, ડેલ્ટા v / v ઇઝ ઇક્વલ ટુ rho ને અંદર ગુણાવો તો rho / rho પ્રાઇમ માઇનસ rho / rho, આ છે આની ગુણાશે આ છે આની ગુણાશે ને ભાઈ, એટલે rho / rho પ્રાઇમ અને rho / rho એટલે rho rho કેન્સલ એટલે શું વધશે 1. તો ડેલ્ટા v / v ઇઝ ઇક્વલ ટુ તમારું શું આવ્યું, rho / rho પ્રાઇમ માઇનસ 1 આવ્યું, ક્લિયર ભાઈ? હવે મારે જોવું છે દબની એ તકી આપી દીધેલી છે, તો જુઓ જોઈએ દબની એ તકી બરાબર શું થાય છે, દબની એ તકી બરાબર શું થાય છે માઇનસ ડેલ્ટા v / v / ડેલ્ટા p પ્રેશર p. તો જુઓ જોઈએ ભાઈ ડેલ્ટા p પ્રેશર p ને આ બાજુ મોકલી દો, તો ડેલ્ટા p ઇઝ ઇક્વલ ટુ, સો ડેલ્ટા p ઇન્ટુ દબનીય તાકે ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા v / v આવ્યું, આવું કે નહીં? તો મૂકું ડેલ્ટા v / v ની કિંમત તમને અહીંયા મળેલી છે ને ભાઈ, તો મૂકું ડેલ્ટા v / v ની કિંમત, તો કે ડેલ્ટા p ઇન્ટુ k ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા v / v બરાબર મને શું મળેલું છે, rho / rho પ્રાઇમ માઇનસ 1. અહીંયા ધ્યાન રાખો તમને આ નેગેટિવ હતા બરોબર, તો i નેગેટિવ હોય, i નેગેટિવ હોય તો માઇનસ માઇનસ કોમન આઉટ લો અને સામેની બાજુ મૂકી દો એટલે પ્લસ થઈ જાય, તો ડેલ્ટા p ઇઝ ઇક્વલ ટુ k, આ માઇનસ માઇનસ આમાંથી કોણ કોમન કાઢો તો 1 માઇનસ rho / rho પ્રાઇમ થઈ ગઈ કે નહીં, કે નહીં? તો હવે સેમ ઇઝ રીતે જુઓ આ માઇનસ છે એને આ બાજુ લેવો કે પ્લસ થાય, આ પ્લસ છે એના બાજુ લેજો એટલે માઇનસ થાય, તો થશે શું એક્ઝેક્ટલી ભાઈ, કે rho / rho પ્રાઇમ ઇઝ ઇક્વલ ટુ આને આ બાજુ લેવા માઇનસ તો લે પ્લસ થઈ ગયું અને 1 માઇનસ ડેલ્ટા p અથવા તો p ઇન્ટુ k. તો મૂકી દે તમારી પાસે બહુ જ વસ્તુ છે, પણ તમારે જોવું છે rho પ્રાઇમ જોતું છે, જો હોય તો rho પ્રાઇમ ઇઝ ઇક્વલ ટુ શું થશે, આખું પડે ત્યાં છે માં અને આને આ બાજુ લે
જાવ તો રો પ્રાઇમ ઇઝ ઇક્વલ ટુ ધ કેસ રો અપોન 1 માઈનસ ડેલ્ટા p ઇનટુ k રો બરાબર એટલે આપણે છે ચલો 1.03 ગુણ્યા 10 ની 3 માઈનસ 1 માઈનસ p p બરાબર 80 વાતાવરણ છે પણ એક વાતાવરણ બરાબર કેટલા થાય છે 1.13 ગુણ્યા 10 ની 5 પાસ કરાવ આપણે યાદ હોવું જોઈએ ખબર હોવું જોઈએ કે આપણે સારી રીતે તો 1 માઈનસ રો પ્રાઇમ સોરી ડેલ્ટા p એટલે શું થશે 80 ગુણ્યા 10 ની એટલે ખરેખર 80 ગુણ્યા 1.013 ગુણ્યા 10 ની 5 ગુણ્યા k k બરાબર કેટલું આપેલું છે 45.8 ગુણ્યા 10 ની માઈનસ 11 તો તમે રો પ્રાઇમ ઘનતા જે છે એ આરામથી શોધી શકો એકમ શું આવશે ભાઈ કેજી કેજી પર મીટર ઘન શોધી શકાય કે આનું સદરૂપ આપવામાં ખાસ અંતર ધ્યાન આપજો આ 1 માઈનસ છે એટલે જ્યાં સુધી કઈ બાજુ ઘાતો નહીં હકી થાય ત્યાં સુધી બાદ બાકી થાય નહીં કોઈ પણ સરવાળો કે બાદ બાકી જ્યાં સુધી ઘાતો હકી અહીંયા કાંઈ ખાસ નથી તો આનો ગુણાકાર એવો લઈ લો કે કાંઈ ઘાત ન આવે જેટલી ઘાત હતી એને 0.000 માં કન્વર્ટ કરી દે ટૂંકમાં ઘાત દૂર કરીને વેલ્યુ મૂકો ખાલી પછી એને 1 માઈનસ એટલા કરો અને પછી જે આવે આન્સર મૂકો ક્લિયર ભાઈ સમજે છે એ વસ્તુ છે કે અઘરું છે નહીં ખાસ મહત્વની વસ્તુ પૂછે આ જે આપણે કર્યું ને આ સમીકરણમાં આપણે યાદ રાખી લેશું ડેલ્ટા v / v is equal to rho / rho prime minus 1 થશે જેમ અહીંયા મેં માઈનસ મૂકવામાં ભૂલ કરી તેવી તમે કરશો નહીં ઉતાવળમાં આ બા પાકે નહીં ઉનાળો આવે તો જ પાકે બરોબર એટલે લાઈન ટુ લાઈન સ્ટેપ બાય સ્ટેપ આવશો ને તો જ બરોબર જવાબ આવશે બરોબર ને એટલે માઈનસ નિશાનીને ખાસ આપણે કન્સિડર કરશું ઓકે તો વધી આપણે એનાથી ભાઈ જોઈએ પીએમ નીટ 2017 માં પૂછાઈ ગયેલી વાત છે બલ્ક મોડ્યુલસમાં સો બી કેરફુલ સામાન્ય દબાણે એક ધાતુની ઘનતા રો છે વધારાનું દબાણ p આપતા તેની ઘનતા રો પ્રાઇમ થાય છે પહેલા ઘનતા કેટલી છે રો છે અને વધારાની ઘનતા આપતા રો પ્રાઇમ થાય છે જો તેનો કદ સ્થિતિસ્થાપકતા અંક b છે તો રો પ્રાઇમ / રો નો ગુણોત્તર લેવો જો રો પ્રાઇમ / રો નો ગુણોત્તર લેવાનો છે વધારાનું દબાણ p આપવાનું છે તો મારી પાસે નોર્મલ બે બલ્ક મોડ્યુલસ નું સૂત્ર શું છે તો નોર્મલી મે મારી પાસે બલ્ક મોડ્યુલસ નું સૂત્ર શું છે એટલે બલ્ક મોડ્યુલસ b is equal to minus p upon delta v by v છે તો જો જો delta v by v ઓમાં મેળવવા જરૂર નથી જો મે આ રીતે મેળવ્યું છે delta v by v rho upon rho prime minus 1 આ ખાસ યાદ રાખી લેવાનું છે તો delta v by v ની કિંમત મૂકો v is equal to minus p upon શું થશે અહીંયા rho upon rho prime minus 1 થશે થશે કે નહીં તો હવે જુઓ જોઈએ આને આ બાજુ લઈ જાઉં છું અને b ને છેદમાં લઈ આવું છું મતલબ rho / rho prime minus 1 is equal to minus p / b થશે થશે કે નહીં તો તમારે જોતું છે હું આ minus 1 ને ઓલી બાજુ મોકલી દઉં એટલે plus 1 થઈ જશે કે નહીં તો જુઓ છીએ તમને કઈ આવું મળે છે rho / rho prime is equal to minus p / b plus 1 હવે જુઓ છીએ આ વસ્તુ કઈ હજમ થાય નહીં માઇનસ પી બાય બી પ્લસ 1 તો શું કરશું આપણે આમાંથી માઇનસ કોમન આઉટ લઈ લઈએ તો રો / રો પ્રાઇમ ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ પી બાય બી મળશે તમને મળશે કે નહીં પણ મારે જોતો છે રો પ્રાઇમ / રો મતલબ આનાથી વ્યસ્ત જોતું છે તો શું થશે રો પ્રાઇમ / રો આનો વ્યસ્ત એટલે આવું થઈ જશે 1 / 1 માઇનસ પી બાય બી મળશે તમને સિમ્પલ કે નહીં શોધી શકાય આરામથી ભાઈ હું આવશે તમારો આન્સર ઓપ્શન એ 1/1 માઈનસ પી બાય બી પણ હવે છે ને વારંવાર આ વસ્તુ આપણે પ્રૂફ નહીં કરી તમારે ખાસ આ વસ્તુ યાદ જ રાખી લેવાની છે કે ડેલ્ટા વી બાય વી ઇઝ ઇક્વલ ટુ રો / રો પ્રાઇમ માઈનસ 1 થશે અને આ ઘણા બધા એમસીક્યુ દાખલાઓની અંદર આગળ પારમાવાને કે આ બધી જગ્યાએ યુઝ થવાનું છે એટલે ખાસ આ વસ્તુ યાદ રાખવાનું છે કદમાં તો આંશિક ફેરફાર ડેલ્ટા વી બાય વી ઇઝ ઇક્વલ ટુ રો / રો પ્રાઇમ માઈનસ 1 થશે સિમ્પલ પછી વધી એનાથી આગળ એસએલપી નો એમસીક્યુ ભાઈ
एसएफपी નો એમસીક્યુ નંબર 36 કે સોનાની ઘનતા રો તેનો બલ્ક મોડ્યુલસ બી છે સોનાના ટુકડાની બધી બાજુઓ પર સમાન રીતે દબાણ બી લગાડવામાં આવે છે ત્યારે તેની ઘનતામાં વધારો કર્યો થશે ઘનતામાં તો વધારો થયો છે મતલબ ઘનતામાં ફેરફાર ડેલ્ટા રો થયો છે તો ડેલ્ટા રો કેમ થાય એટલે આપણે સમજો ડેલ્ટા રો શોધવા માટે પહેલા તો બલ્ક મોડ્યુલસ ની બધું આપી દીધેલું છે અને આપણે મૂકીએ तो हमारे पास क्या होता है भाई बल्क मॉड्यूलस b इज इक्वल टू माइनस p अपॉन डेल्टा v बाय v है सही कह रहे किधर ना यहां दबाण p लगाવવામાં આવે ત્યારે મતલબ દબાણનો મે પાસે ડેલ્ટા p લો ખાલી p દબાણનો ફેરફાર p કહી દીધો છે તો હવે ડેલ્ટા v બાય v બરાબર મારી પાસે શું છે રો પર રો પ્રાઇમ માઇનસ 1 છે મૂકો અહીંયા તો તમને બલ્ક મોડ્યુલસ b इज इक्वल टू माइनस p अपॉन શું થશે रो अपॉन रो प्राइम माइनस 1 થશે અને સામે બાજુ b ને છેદ કરી લ્યો સેમ આપણે ગયા હતા કામ કે બી જેમ જ ઇઝ ઇક્વલ ટુ શું થશે માઈનસ p બાય b થશે માઈનસ 1 ને સામેની બાજુ મોકલી દો તો શું થશે રો અપોન રો પ્રાઇમ ઇઝ ઇક્વલ ટુ માઈનસ p બાય b પ્લસ 1 પણ આવું કઈ બાબત સૂત્ર જેવું સૂત્ર હોય એટલે આપણે માઈનસ કોમન લેવા પડે रो अपॉन रो प्राइम इज इक्वल टू माइनस कॉमन लाइन सामने पर जो मोकल दिए छे એટલે प्लस तो तुम्हारा थी जैसे 1 माइनस p बाय b सही કે નહી તો તમે જુઓ અહીંયા તમારે શું થઈ જશે તો હવે અહીંયા શું થઈ જશે b ને અહીંયા કોઈ દો તો રો અપોન રો પ્રાઇમ इज इक्वल टू 1 माइनस સોરી તમારા થી જશે અહીંયા b माइनस p बाय b થશે બરાબર છે પણ મારે જોતો છે ભાઈ ડેલ્ટા રો હવે ડેલ્ટા રો કોના બરાબર થશે તો કે રો પ્રાઇમ માઇનસ રો બરાબર ડેલ્ટા રો થાય ઘનતામાં તો ફેરફાર જોતો છે તો હવે જો અહીંયા છેદનો અંશમાં ઉપયોગ નહીં લેશો તો એના માટે પણ કરવું પડે આ સમીકરણને આખાને ઉલટાવવું પડશે તો આખું સમીકરણ ઉલટાવો તો શું થશે રો પ્રાઇમ અપોન રો ઇઝ ઇક્વલ ટુ ઉલટું થઈ જાય મતલબ બી અપોન બી માઇનસ પી થાય કે નહીં તો હવે હું કરું હવે હું અહીંયા છેદનો અંશમાં એવું લઈ શકું મતલબ રો પ્રાઇમ માઇનસ રો અપોન રો જેમ અંશમાંથી છેદ બાદ કર્યો એ જેમ અહીંયા જે અંશમાંથી છેદ બાદ કરીએ તો કે 5b માઇનસ છેદ b માઇનસ p અપોન b માઇનસ p થશે તો જુઓ જો અહીંયા પ્લસ b અહીંયા માઇનસ b બે કેન્સલ આઉટ તો મને શું મળ્યું ભાઈ રો પ્રાઇમ માઇનસ રો અપોન રો ઇઝ ઇક્વલ ટુ माइनस पी बाय बी माइनस पी वजू क्या नहीं तो हवे डेल्टा रो बाय रो बराबर सॉरी रो प्राइम माइनस रो बराबर तो होता है डेल्टा रो होता है जो हमारे शोध वालों से आना बराबर होगी तो डेल्टा रो अपॉन रो इज इक्वल माइनस पी बाय बी माइनस पी तो रो ने सामने पर जो तो क्योंकि हमारे खाली वधारो जो कुछ हो से नहीं है तो डेल्टा रो इज इक्वल टू माइनस पी इनटू रो अपॉन बी माइनस पी तो तुम्हारा आंसर जो छे ई આવશે पी इनटू रो अपॉन बी माइनस पी ખરેખર નેગેટિવ નિશાની છે ઈ પ્રેશર માં તો ફેરફાર સૂચવે છે એટલે દર્શાવવી જોઈએ પણ ઓપ્શન માં ન હોય તો ડોન્ટ વરી બરોબર કોઈ જાતે ચિંતા કરવાની જરૂર છે નહીં ક્લિયર ભાઈ એટલે વસ્તુ ક્લિયર થાય આન્સર આવશે પી ઇનટુ રો અપોન બી માઇનસ પી ખાસ મહત્વની વસ્તુ એ ધ્યાન રાખવાની છે તમને પૂછ્યું છે હું ઘનતામાં તો ફેરફાર કીધો છે એટલે આના આ જ સમીકરણમાં ઘણી જુદા જુદા ટાઈપ ઓફ સાનુરૂપ છે ભાઈ બીજું કાંઈ નવું વિચિત્ર નથી શાંતિથી સમજો ને મજા આવે એવી વસ્તુ છે હવે એનાથી આગળ પીએમટી નીટ 2017 માં પૂછાયેલી વાત પછી જો એક ગોળાકાર વસ્તુનો કદ સ્થિતિસ્થાપકતા અંક b છે જો તેને નિયમિત દબાણ p આપવામાં આવે તો ત્રિજ્યાનો આંશિક ઘટાડો ત્રિજ્યાનો આંશિક ઘટાડો હવે ખાસ યાદ રાખવાનું છે જો કોઈ પણનો ઘટાડો અને આંશિક ઘટાડો બે વચ્ચેનો ડિફરન્સ શું છે એ ક્લિયર કરો પહેલા કોઈ પણનો ઘટાડો ઘટાડો કે પછી વધારો ઈ માત્ર ફેરફાર દેખાડે કોઈ પણનો ઘટાડો કે વધારો એ શું દેખાય ખાલી જસ્ટ ફેરફાર દેખાય પણ આંશિક શબ્દ આવે લાગે આંશિક ઘટાડો કે વધારો
आंशिक घटाड़ो के वधारो ई शुं सूचवे छे एकम परिमाण दीठ फेरफार मतलब जो तुम्हारे कद नो फेरफार क्यों हो तो खाली डेल्टा वी कहवाय पण आंशिक घटाड़ो के वधारो क्यों हो ने तो डेल्टा वी बाय वी कहवाय એમ કે એકમ પરિમાણ એટલે અહીંયા તત્વ પરિમાણ લખ્યું છે એટલે એકમ પરિમાણ કયો આવશે કદ વી આવશે એટલે ડેલ્ટા વી બાય વી થશે તો ખાસ એ રાખવાનું છે અહીંયા ત્રિજ્યાનો આંશિક ઘટાડો તો ત્રિજ્યા જો હોય છે ડેલ્ટા આર બાય આર થશે જો આંશિક ઘટાડો કીધો છે તો ડેલ્ટા આર બાય આર મેળવવું છે મારે તો હવે હું શું કરું જુઓ છે ભાઈ મારી પાસે નોર્મલ વર્ક મોડ્યુલસનું સૂત્ર તો આ છે ડી ઇઝ ઇક્વલ ટુ માઇનસ પી ડેલ્ટા વી બાય પણ હવે ડેલ્ટા વી બાય વી બરાબર શું થાય જુઓ છો ડેલ્ટા વી બાય વી ઇઝ ઇક્વલ ટુ પણ એના માટે પહેલા તમે સમજો ને કદ વી બરાબર શું થાય કદ વી બરાબર 4 બાય 3 પાઈ આર નો ઘન થાય થાય કે નહીં હવે તમે ચેપ્ટર નંબર 2 માં આની આંશિક ત્રુટી શોધવાની ટ્રાય કરો છો તો આની આંશિક ત્રુટીનું સૂત્ર તમે આવું લખો ડેલ્ટા વી બાય વી ઇઝ ઇક્વલ ટુ 3 डेल्टा आर बाय आर लखो के नहीं 4 बाय 3 पाई छे तो केवा छे अचल छे એટલે એમાં કઈ ફેરફાર આવવાની શક્યતા છે નહીં ફેરફાર માત્ર છે માં આવ્યો છે આર માં આવ્યો તો આર ને કેટલા આવશે 3 મુખ્ય ઘાત આગળ ડેલ્ટા આર બાય આર તો હવે હું ડેલ્ટા વી બાય વી ની જગ્યાએ આના સૂત્રમાં જુઓ છું ઇના એ જ સૂત્રની અંદર હું આ લખી શકું તો મૂકી દઉં p is equal to minus p upon delta v by v ની જગ્યાએ હું લખીશ delta v by v is equal to minus મળે ને 3 delta r by r તો મૂકી દો 3 delta r by r તો delta r by r is equal to કેટલા થાય delta r by r is equal to minus p upon 3b જો ઓપ્શન માં હોય તો માઇનસ ની નિશાની કન્સિડર કરવાની ઓપ્શન માં ન હોય તો માઇનસ ની નિશાની કન્સિડર કરવાની નહીં તો તમારો આન્સર શું આવશે આન્સર c p upon 3b થઈ જાય કે નહીં ભાઈ વેરી સિમ્પલ વસ્તુ છે ખૂબ નારાજી સમજી એ કઈ વાત છે તો આજના આપણા લેક્ચર ની અંદર આપણે અહીંયા સુધી રાખીએ ભાઈ બલ્ક મોડ્યુલસ નો હજી એક લેક્ચર હશે જેની અંદર હજી આનાથી વધારે સારા દાખલાઓ ભણવાના છે પણ ખાસ બલ્ક મોડ્યુલસ ની આ વસ્તુ યાદ રહેવી જોઈએ આપણને અને આ ડેલ્ટા વી બાય વી ઇઝ ઇક્વલ ટુ રો અપોન રો પ્રાઇમ માઇનસ 1 આ સમીકરણ હવે યાદ જ રહેવું જોઈએ તો આનું નામ પડે ફરીથી હું તમને સમજાવ્યું કે છે એવું તો કે ડેલ્ટા વી ઇઝ ઇક્વલ ટુ શું થશે વી પ્રાઇમ માઇનસ વી થશે તો વી ઇઝ ઇક્વલ ટુ લખી આ એમ ઓપન રો પ્રાઇમ લખી આ અને વી ઇઝ ઇક્વલ ટુ એમ ઓપન રો મૂકી દો બધી કિંમત પણ મારે જોઈએ છે ડેલ્ટા વી બાય વી તો ડેલ્ટા વી બરાબર તો શું થાય છે ઈ મૂકી દો વી બરાબર તો શું થાય છે એમ ઓપન રો ઈ મૂકી દો એમ કોમન આઉટ કાઢીને કેન્સલ કરો તો વધુ હું બરાબર રો પ્રાઇમ માઇનસ 1 ઓપન રો ઓપન 1 ઓપન રો ચિહ્ન છે અંશમાં રો ને અંદર ગુણાવો તો રો ઓપન રો પ્રાઇમ અને રો ઓપન રો રો ઓપન રો છે તો કેન્સલ થઈ જશે એટલે પછી માઇનસ 1 સિમ્પલ વાત છે ભાઈ હવે આ સમીકરણ લખી દઈએ જે બધા દાખલાઓમાં યુઝ થશે એટલે હું વારંવાર આને ડિરાઇવ કરીશ નહીં આપણને હવે એટલો ખ્યાલ આવી ગયો હોવો જોઈએ કે ડેલ્ટા વી બાય વી ઇઝ ઇક્વલ ટુ રો ઓપન રો પ્રાઇમ માઇનસ 1 થાય ક્લિયર ને તો બલ્ક મોડ્યુલસ ની અંદર આપણે આ લેક્ચર ની અંદર અહીંયા સુધી રાખીએ પણ એ પછી નેક્સ્ટ લેક્ચર ની અંદર